Hello students. So today we are going to learn about the design of turnbuckle, which is a part of the chapter 9 of FMD, which is power screw and thread joints. તો સૌથી પહેલાં આપણે જોઈએ કે turnbuckle કોને કહેવાય. Turnbuckle or coupler is a mechanical joint which is used to connect two members which are subjected to tensile loading which requires slight adjustment of length or tension under loaded conditions. ટર્નબકલ ઓર કપલર એક એવો મિકેનિકલ જોઈન્ટ છે જેની મદદથી આપણે બે મેમ્બર્સને કનેક્ટ કરીએ વિચ આર સબ્જેક્ટેડ ટુ ટેન્સર લોડિંગ, જે બંને મેમ્બર્સ ઉપર ટેન્સર લોડિંગ લાગે છે અને વિચ રિક્વાયર સ્લાઇટ એડજસ્ટમેન્ટ ઓફ લેન્થ ઓર ટેન્શન અંડર લોડેડ કન્ડિશન્સ. જ્યારે એવા બે મેમ્બર્સને આપણે કનેક્ટ કરવા માટે ટર્નબકલનો યુઝ કરીએ કે જે ટેન્સર લોડિંગને સબ્જેક્ટેડ હોય, જેની ઉપર ટેન્સર લોડિંગ લાગતું હોય ને ટેન્સાઇલ લોડિંગની કન્ડિશનમાં હોય, ત્યારે એને થોડી ઘણી સ્લાઇટ એડજસ્ટમેન્ટની લેન્થની જરૂર પડતી હોય કે જ્યારે ટેન્શનમાં હોય ત્યારે એવું એને એડજસ્ટમેન્ટ જોતું હોય કે ભાઈ થોડી ઘણી લેન્થમાં વધારો થઈ શકે, જેને લીધે ફેલ ન થાય. ટેન્સર લોડિંગની અંદર લોડિંગ કન્ડિશન્સમાં એને એવી એડજસ્ટમેન્ટ જોવે કે જેને લીધે એની લેન્થ જે વધઘટ થઈ શકે, એની માટે આપણે એ બંને મેમ્બર્સને ટર્નબકલથી કનેક્ટ કરીએ. ઇટ કન્સિસ્ટ ઓફ અ સેન્ટ્રલ હેક્ઝાગોનલ નટ called coupler and tie rod having right hand and left hand threads. એનામાં એક સેન્ટ્રલ હેક્ઝાગોનલ નટ હોય કે જેને કપલર કહેવાય અને ટાઈ રોડ હોય જેની ઉપર રાઇટ હેન્ડ અને લેફ્ટ હેન્ડ થ્રેડ્સ કટ કરેલા હોય. A coupler of hexagonal shape is to facilitate the turning of it with a spanner or sometimes a hole is provided in the nut so that tommy bar can be inserted for rotating it. કપલર છે હેક્ઝાગોનલ શેપનું એટલે રાખવામાં આવે કે જેની મદદથી સ્પેનરની મદદથી એને ટર્ન કરી શકાય અથવા અને સ્પેનરની મદદથી એને ટર્ન કરી શકાય, ફેરવી શકાય, અથવા તો ક્યારેક એનામાં એક હોલ પ્રોવાઈડ કરવામાં આવે જેની મદદથી ટોમી બાર નામનો એક જે મિકેનિકલ ડિવાઇસ હોય એને એમાં ઇન્સર્ટ કરીને આપણે એને રોટેટ કરી શકીએ ટોમી બારની મદદથી. તો મેઇનલી તો હેક્ઝાગોનલ શેપનું કપલર હોય અથવા તો એ કપલરની અંદર એક હોલ આપેલો હોય. As the coupler rotates, the tie rods are either pulled together or pushed apart depending upon the direction of rotation. જેમ કપલર રોટેટ થાય એમ ટાઈ રોડ્સ જે છે એના એ કાં તો એકબીજાની નજીક આવતા હોય છે અથવા તો એકબીજાથી દૂર જતા હોય છે, ડિપેન્ડિંગ અપોન ધ ડિરેક્શન ઓફ રોટેશન. રોટેશનની ડિરેક્શનને ધ્યાનમાં રાખીને જ્યારે આપણે રોટેટ કરતા હોય કપલરને ત્યારે બંને ટાયરોડ છે અથવા તો પોતાની એકબીજાની નજીક આવશે અથવા તો એકબીજાથી દૂર જશે. હવે કપલર્સ ક્યાં આગળ યુઝ થાય, એપ્લિકેશન શું થાય એનું? તો ટુ ટાઇટન ધ મેમ્બર્સ ઓફ ધ રૂફ ટ્રસના મેમ્બર્સને ટાઇટન કરવા માટે. યુઝ ટુ કનેક્ટ અ લિંક ઇન અ મિકેનિઝમ ટુ ટ્રાન્સફર મોશન. કોઈ પણ મિકેનિઝમમાં એક લિંકને કનેક્ટ કરવા માટે કે જેની મદદથી મોશન છે એ ઇઝીલી ટ્રાન્સફર થઈ શકે એની માટે. યુઝ બિટવીન ધ ટુ રેલવે વેગન્સ ઓર બોગીઝ. બે રેલવે વેગન અથવા તો બોગીઝની વચ્ચે કનેક્શન માટે કપલરનો યુઝ થાય, ટર્નબકલનો યુઝ થાય. અને ફોર્થ, ટુ ટાઇટન ધ કેબલ ઓર સ્ટે રોપ્સ ઓફ ઇલેક્ટ્રિક ડિસ્ટ્રીબ્યુશન પોલ્સ. ઇલેક્ટ્રિકલ ડિસ્ટ્રીબ્યુશન પોલ્સના રોપ્સ અથવા તો કેબલ્સને ટાઇટન કરવા માટે કપલર્સનો યુઝ થાય, ટર્નબકલનો યુઝ થાય. તો આ થાય એના એપ્લિકેશન્સ. હવે આપણે એની ડિઝાઇન જોઈ લઈએ. તો આ છે એક બેઝિક ફિગર છે ટર્નબકલનું. જેમ તમે જોઈ શકો છો કે જે બંને સાઈડ જે થ્રેડેડ જે બતાવે છે એ છે એના ટાઈ રોડ્સ છે, બરાબર. જે લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર છે એમાં લેફ્ટ હેન્ડ થ્રેડેડ છે, રાઇટ હેન્ડ સાઈડ ઉપર છે એ રાઇટ હેન્ડ થ્રેડેડ છે. જે હેક્ઝાગોનલ જે હેચ વાળો પોર્શન છે એ કપલર છે, લેફ્ટ હેન્ડ સાઈડ છે એ કપલર નટ છે અને રાઇટ હેન્ડ સાઈડ ઉપર કપલર છે. અને આ બધા અલગ અલગ એના ડાયમેન્શન્સ આપેલા, ડી છે, D1, D2, ટી, કેપિટલ D, D/2, એ બધા એના અલગ અલગ ડાયમેન્શન્સ છે. પી છે બંને સાઈડ ટેન્સાઇલ લોડ લાગે છે અને એલ છે એ લેન્થ છે કપલરની. હવે આપણે આગળ એની ડિઝાઇન પ્રોસિજર જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો ડિઝાઇન પ્રોસિજર માટે એવું છે કે ઘણા સ્ટેપ્સ છે એમાં આપણે જે બેઝિક આપણને લોડ આપેલો હશે, અપ્લાઇડ લોડ, બરાબર, એ આપણે યુઝ કરશું ને અડધી ડિઝાઇનમાં આપણે ડિઝાઇન લોડ ને ધ્યાનમાં રાખીને ડિઝાઇન લોડને કન્સિડર કરીને આપણે ડિઝાઇન કરશું કપલરની. તો ડિઝાઇન લોડ કેટલો થાય? તો ભાઈ આ ડિઝાઇન લોડની સૌથી પહેલાં તે ફોર્મ્યુલા આપેલી છે, PD = 1.25 × P. એમાં P છે એ તમારો અપ્લાઇડ લોડ છે, જે લોડ તમારે એકચ્યુઅલી લાગવાનો છે એ કેપિટલ P છે, અને ડિઝાઇન લોડ છે એ
એ આને કરતાં 1.25 ટાઈમ્સ વધારે થયો. એટલે સૌથી પહેલાં તો આપણે ડિઝાઇન લોડ ફાઇન્ડ કરવાનો રહેશે. PD ઇઝ ઇક્વલ ટુ 1.25 P. તો સૌથી પહેલાં આપણે ડાયામીટર ઓફ રોડ્સને ફાઇન્ડ કરવાનો રહેશે. DC જે ટાઈ રોડ છે એના ડાયામીટર ફાઇન્ડ કરવાનો છે, કોર ડાયામીટર. તો કન્સિડરિંગ ટેન્સાઇલ ફેલિયર ઓફ રોડ્સ, રોડના ટેન્સાઇલ ફેલિયર ધ્યાનમાં રાખીને જે ઇક્વેશન છે એ છે સિગ્મા T ઇઝ ઇક્વલ ટુ PD અપોન π/4 ઇન્ટુ DC સ્ક્વેર. PD અપોન π/4 ઇન્ટુ DC સ્ક્વેર. અને તમે ધ્યાન રાખજો કે બંને ટાયરોડ છે એ થ્રેડેડ છે. ફ્લેટ ટાયરોડ્સ નથી, એમાં થ્રેડિંગ કરેલા છે. તો DC છે એનો કોર ડાયામીટર થયો. DC ઇઝ ઇક્વલ ટુ કોર ડાયામીટર ઓફ ધ થ્રેડ્સ. જે એમાં જે થ્રેડ્સ છે ટાયરોડ્સમાં એના કોર ડાયામીટરનો નોટિફિકેશન થયું DC. તો આની પરથી આપણને DC મળશે. આઉટર ડાયામીટર જો ફાઇન્ડ કરો તો DO ઇઝ ઇક્વલ ટુ DC અપોન 0.84. બરાબર. એની પરથી આપણને DO નોર્મલ ડાયામીટર આપણને મળશે, આઉટર ડાયામીટર ઓફ થ્રેડ્સ. નેક્સ્ટ આપણે જોઈએ લેન્થ ઓફ કપલર નટ. તો લેન્થ ઓફ કપલર નટ માટે કન્સિડર ધ ડાયરેક્ટ શેરિંગ ઓફ ધ થ્રેડ એટ ધ રૂટ ઓફ કપલર નટ એન્ડ સ્ક્રૂ. કપલર નટ અને સ્ક્રૂના થ્રેડ જે છે એના રૂટમાં, એના મૂળમાંથી શેરિંગ જો થાય તો આપણે એ વસ્તુ ધ્યાનમાં લઈને આપણે જો શિયર સ્ટ્રેસ કન્સિડર કરીએ તો ડાયરેક્ટ શિયર સ્ટ્રેસ ઇન્ડ્યુસ ઇન સ્ક્રૂ થ્રેડ્સ. સ્ક્રૂ થ્રેડ્સમાં જે ડાયરેક્ટ શિયર સ્ટ્રેસ જનરેટ થાય એને ધ્યાનમાં લઈએ તો ટાઉ S ઇઝ ઇક્વલ ટુ P અપોન પાઈ DC ઇન્ટુ L. એમાં સ્ક્રૂ થ્રેડ્સનું છે એટલે આપણે કોર ડાયામીટર ધ્યાનમાં લેવું પડશે. બરાબર, સ્ક્રૂનું છે એટલે એમાં પાઈ DC આવશે. જો નટમાં ડાયરેક્ટ શિયર સ્ટ્રેસ ઇન્ડ્યુસ કરવું હોય તેમાં આવશે ટાઉ N ઇઝ ઇક્વલ ટુ P અપોન પાઈ ઇન્ટુ DO ઇન્ટુ L. આમાં નટ છે એટલે નટને આઉટર ડાયામીટર છે, નટનું જે થ્રેડ છે એ સ્ક્રૂના આઉટર ડાયામીટર જેટલું, નોર્મલ ડાયામીટર જેટલું હોય. તો એમાં આવશે ટાઉ N ઇઝ ઇક્વલ ટુ P અપોન પાઈ ઇન્ટુ DO ઇન્ટુ L. જેમાં DO છે એ આઉટર ડાયામીટર ઓફ થ્રેડ છે. જો ઇમ્પિરિકલ રિલેશનથી આપણે જો લેન્થ ઓફ કપલરની લેન્થ ફાઇન્ડ કરવી હોય તો L ઇઝ ઇક્વલ ટુ DO ઇન્ટુ 1.25 ઇન્ટુ DF ફોર સ્ટીલ. સ્ટીલ માટે ઇમ્પિરિકલ રિલેશન લેન્થ ઓફ કપલર નટનો થશે DO ઇન્ટુ 1.25 DO. મિનિમમ છે એ DO જેટલું થશે ને મેક્સિમમ જે 1.25 DO જેટલું થશે સ્ટીલ માટે. જો કાસ્ટ આયર્ન અથવા તો સોફ્ટ મટીરિયલ હોય તો એ થશે મિનિમમ જે થશે 1.5 DO ટુ 2 DO. બરાબર, આ થયું લેન્થ ઓફ કપલર નટનું. અહીંયા આગળ DO અને DC ની બધા આપેલા છે, પણ તમે કોઈ પણ નોટેશન યુઝ કરી શકો છો, એમાં કંઈ પાબંદી નથી. નેક્સ્ટ આપણે જોઈએ ચેક ધ થ્રેડ્સ ફોર ક્રશિંગ. હવે લેન્થ ફાઇન્ડ કર્યા પછી આપણે લેન્થને ધ્યાનમાં લઈને આપણે ક્રશિંગ માટે થ્રેડ્સને ચેક કરવા પડશે કે ફેલ થાય છે કે નહીં. તેની માટેનું ઇક્વેશન આપેલું છે કે સિગ્મા CR ઇઝ ઇક્વલ ટુ PD અપોન π/4 ઇન્ટુ DO સ્ક્વેર માઇનસ DC સ્ક્વેર ઇન્ટુ N ઇન્ટુ L. બરાબર. આમાં આની ઉપરથી આ ઇક્વેશન ઉપરથી આપણે સિગ્મા CR ફાઇન્ડ કરવાનું રહેશે, કેમ કે ચેક કરવાનું છે આપણે ક્રશિંગમાં. જો અલાઉબલ સ્ટ્રેસ કરતા સિગ્મા CRની વેલ્યુ ઓછી હોય તો આપણી ડિઝાઇન છે એ સેફ રહેશે. અને આમાં આપણે એક એડિશનલ આવી જોઈએ એન જે છે એ નોટેશન આવ્યું છે. N ઇઝ ઇક્વલ ટુ LN અપોન P, યુનિટ લેન્થ અપોન P, જેમાં P છે એ પિચ ઓફ ધ થ્રેડ થશે. બરાબર, એની પરથી આપણને N ની વેલ્યુ મળશે. N ઇઝ ઇક્વલ ટુ LN અપોન P. નેક્સ્ટ છે આઉટસાઇડ ડાયામીટર ઓફ કપલર નટ. હવે કપલર નટ જે છે એનું આપણે કોર ડાયામીટરને એ રીતે ફાઇન્ડ કરી લીધું. બરાબર, ઇનસાઇડ ડાયામીટર. હવે આપણે એના આઉટર ડાયામીટર ફાઇન્ડ કરવાનું છે. તો ટેન્સાઇલ ફેલિયર ધ્યાનમાં લઈને આપણે ડિઝાઇન કરશું. તો સિગ્મા T ઇઝ ઇક્વલ ટુ PD અપોન π/4 ઇન્ટુ કેપિટલ D સ્ક્વેર માઇનસ DO સ્ક્વેર. અહીંયા DO છે એનો ઇનર ડાયામીટર થયો, કેપિટલ D છે એનો આઉટર ડાયામીટર થયો. બરાબર. હવે અહીંયા આગળ તમે ધ્યાન રાખજો, અહીંયા સુધી આપણે કેપિટલ P એટલે જે અપ્લાઇડ લોડ છે એનો યુઝ નથી કર્યો, બધે ડિઝાઇન લોડનો યુઝ થયો છે. બરાબર, એટલે એ વસ્તુ ધ્યાનમાં રાખજો. અને જો ઇમ્પિરિકલ રિલેશનથી આઉટસાઇડ ડાયામીટર ફાઇન્ડ કરવો હોય તો D ઇઝ ઇક્વલ ટુ 1.25 DO ટુ 1.5 DO થશે. બરાબર, આ બંને જ્યાં આપણે ઇમ્પિરિકલ રિલેશનને ઇક્વેશન બંને યુઝ કરેલા છે કોઈ પણ એક ડાયમેન્શન માટે, એમાં આપણે હંમેશા ચેક કરવાના રહેશે અને જે હાયર વેલ્યુ છે એ આપણી લેવાની રહેશે. બરાબર. જો રેન્જમાં આપેલી હોય, જો આની પહેલાં જે લેન્થ ઓફ કપલર નટ છે એમાં પણ આપણને આપેલી હતી જો સ્ટીલ માટે હોય તો L ઇઝ ઇક્વલ ટુ મિનિમમ વેલ્યુ DO અને મેક્સિમમ વેલ્યુ 1.25 DO, અને કાસ્ટ આયર્ન માટે L ઇઝ ઇક્વલ ટુ 1.5 DO એ મિનિમમ ને મેક્સિમમ છે 2 DO. જો ઇક્વેશનથી જો ડિઝાઇન સ્ટ્રેસને ધ્યાનમાં આપણે
ડિઝાઇન કરેલી હોય ને આપણને આ જે એમ્પિરિકલ રિલેશનની રેન્જ છે એની વચ્ચે આપણને ઇક્વેશનમાં આન્સર મળતો હોય તો વાંધો નહીં, પણ જો એનાથી ઓછો અથવા એનાથી વધારે મળતો હોય તો આપણે હંમેશા એમ્પિરિકલ રિલેશનવાળી વેલ્યુને ધ્યાનમાં લેવાની રહેશે. બરાબર, સેમ આઉટસાઇડ ડાયામીટર માટે પણ, ઓફ કપલર માટે. હવે નેક્સ્ટ આપણે જોઈએ. નેક્સ્ટ છે આઉટસાઇડ ડાયામીટર ઓફ કપલર. આની પહેલાં તો એ આઉટસાઇડ ડાયામીટર ઓફ કપલર નટ હતી. આ હવે કપલરનો આઉટસાઇડ ડાયામીટર આપણે ફાઇન્ડ કરવાનું છે. તો એની માટેનો ઇક્વેશન છે લેટ કેપિટલ D1 ઇઝ ઇક્વલ ટુ ઇનસાઇડ ડાયામીટર ઓફ કપલર ઇઝ ઇક્વલ ટુ DO પ્લસ 6. આમાં ઇનસાઇડ ડાયામીટર આપણને કેપિટલ D1 કઈ રીતે મળશે? DO પ્લસ 6. આઉટર જે નોમિનલ ડાયામીટર છે એને પ્લસ 6 કરશું એટલે આપણને ઇનસાઇડ ડાયામીટર મળશે, અને આઉટસાઇડ ડાયામીટર કેપિટલ D2 આપણે ફાઇન્ડ કરવાનો છે. તો ટેન્સાઇલ ફેલિયર કપલરનું ધ્યાન મળીને આપણે કરીએ તો સિગ્મા T ઇઝ ઇક્વલ ટુ PD અપોન π/4 ઇન્ટુ D2 સ્ક્વેર માઇનસ D1 સ્ક્વેર. આની પરથી આપણને D2ની વેલ્યુ મળશે. અને એમ્પિરિકલ રિલેશન છે D2 ઇઝ ઇક્વલ ટુ 1.5 DO ટુ 1.75 DO. હવે સિગ્મા T વાળું જે ઇક્વેશન છે એની ઉપરથી આપણે D2ની વેલ્યુ ફાઇન્ડ કરશું અને પછી એને કમ્પેર કરશું કે એ જે D2ની વેલ્યુ આપણને મળી આ એમ્પિરિકલ રિલેશનવાળી જે મિનિમમની મેક્સિમમ વેલ્યુ છે એ બંનેની વચ્ચે આવે છે કે નહીં. જો એ 1.5 DO થી 1.75 DOની રેન્જમાં આવતું હોય તો વાંધો નથી, પણ જો એનાથી ઓછી અથવા એનાથી વધારે આવતી હોય, જો એનાથી ઓછી આવતી હોય તો D2ની વેલ્યુ આપણે લેશું 1.5 DO, ને જો આ રેન્જથી વધારે આવતી હોય તો D2ની વેલ્યુ આપણે મેક્સિમમ વેલ્યુ લેશું 1.75 DO. હંમેશા આ વસ્તુ યાદ રાખવાની. હંમેશા એમ સ્ટ્રેસને ધ્યાનમાં લઈને આપણે ડિઝાઇન કરીએ એટલે પછી એમ્પિરિકલ રિલેશનની ઇક્વેશન આપેલું હોય તો એને હંમેશા એની રેન્જ ચેક કરવાની. જો રેન્જમાં આવતો હોય તો વાંધો નહીં, જો રેન્જની બહાર આવતું હોય તો પછી એ પ્રમાણે મિનિમમ અથવા મેક્સિમમ વેલ્યુ લેવાની એની. ને લાસ્ટ છે લેન્થ ઓફ કપલર નટ ln ઇઝ ઇક્વલ ટુ 6 DO. લેન્થ ઓફ કપલર નટ થશે ln ઇઝ ઇક્વલ ટુ 6 ઇન્ટુ DO. DO એટલે તમારું નોમિનલ ડાયામીટર. થિકનેસ થશે તમારી T ઇઝ ઇક્વલ ટુ 0.75 DO. થિકનેસ તમારી કપલરની થશે T ઇક્વલ ટુ 0.75 DO જેટલી. અને થિકનેસ ઓફ કપલર નટ થશે T1 ઇઝ ઇક્વલ ટુ 0.5 DO. આ બધે આ DO છે એટલે એ તમારો નોમિનલ ડાયામીટર થયો નટનો, બરાબર, સ્ક્રૂનો. તો અહીંયા આગળ ત્રણ બકલની ડિઝાઇન પૂરી થઈ છે. હવે આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ જેનાથી તમને વધારે સારી રીતે સમજાશે. તો આ ત્રણ બકલનો એક્ઝામ્પલ આપેલો છે કે ધ પુલ ઇન ધ ટાઈ રોડ ઓફ એન આયરન રૂફ ટ્રસ ઇઝ 50 kN. એક રૂફ ટ્રસનો ટાઈ રોડ છે એમાંનો પુલ જે છે એટલે ટેન્સાઇલ લોડ જે છે એ છે 50 kN, બરાબર. હવે એની માટે આપણે ડિઝાઇનર સુટેબલ એડજસ્ટેબલ સ્ક્રૂડ જોઈન્ટ, એની માટે એડજસ્ટેબલ સ્ક્રૂડ જોઈન્ટ આપણે ડિઝાઇન કરવાનું, એટલે બેઝિકલી ટર્ન બકલ. પરમિસિબલ સ્ટ્રેસીસ તમને આપેલા છે 75 MPa ઇન ટેન્શન, 37.5 MPa ઇન શિયર એન્ડ 90 MPa ઇન ક્રશિંગ, બરાબર. તો હવે સૌથી પહેલાં આપણે ગિવન ડેટા લખશું. તો ગિવન ડેટામાં આપણે શું આપેલું છે? P ઇઝ ઇક્વલ ટુ 50 kN એટલે 15 × 10⁻³ ન્યૂટન. સિગ્મા T આપણને આપેલો છે 75 ન્યૂટન ઇન્ટુ મેગાપાસ્કલ અથવા તો 75 ન્યૂટન પર mm². અને શિયર સ્ટ્રેસ આપણને આપેલો છે ટાઉ ઇઝ ઇક્વલ ટુ 37.5 MPa ઇઝ ઇક્વલ ટુ 37.5 ન્યૂટન પર mm². હવે સૌથી પહેલાં આપણે ડિઝાઇન લોડ ફાઇન્ડ કરશું થ્રેડ સેક્શન માટે. તો ડિઝાઇન લોડ મળશે PD ઇઝ ઇક્વલ ટુ 1.25 P. P આપણને આપેલો 15 × 10⁻³. એની ઉપરથી આપણને PDની વેલ્યુ મળશે 62500 ન્યૂટન, 62,500 ન્યૂટન આપણને. આ તમારો ડિઝાઇન લોડ થયો. હવે સૌથી પહેલાં સ્ટેપ આપણે ફાઇન્ડ કરશું ડાયામીટર ઓફ ટાઈ રોડ. ટાઈ રોડનો ડાયામીટર ફાઇન્ડ કરશું આપણે. તો લેટ સ્મોલ d ઇઝ ઇક્વલ ટુ ડાયામીટર ઓફ ટાઈ રોડ ને DC ઇઝ ઇક્વલ ટુ કોર ડાયામીટર ઓફ થ્રેડ્સ ઓન ધ ટાઈ રોડ. D છે એ ડાયામીટર ઓફ ટાઈ રોડ છે અને DC છે એ તમારો કોર ડાયામીટર ઓફ થ્રેડ્સ ઓન ધ ટાઈ રોડ. તો આપણે સૌથી પહેલાં કન્સિડરિંગ ટીયરિંગ ઓફ થ્રેડ્સ ઓન ધ ટાઈ રોડ એટ રૂટ્સ. ટાઈ રોડના થ્રેડ્સ છે એ રૂટમાંથી ટીયર થાય એને આપણે ધ્યાનમાં લઈએ તો થશે PD ડિઝાઇન લોડ. PD ઇઝ ઇક્વલ ટુ π/4 ઇન્ટુ DC² ઇન્ટુ સિગ્મા T. આની પરથી આપણને DCની વેલ્યુ મળશે. તો PD આપણો છે 62500, આપણે પહેલાં જ ફાઇન્ડ કર્યો એટલે. DC આપણને ક્યાં આપણે ફાઇન્ડ કરવાનું છે? સિગ્મા T આપણને આપેલો છે 75 ન્યૂટન પર mm², બરાબર. તેની ઉપરથી આપણને DCની વેલ્યુ મળશે 32.57 mm, બરાબર. હવે આ ડાયામીટર આપણે સ્ટાન્ડર્ડ વેલ્યુ લેવાની છે એટલે આ 32.57 આપણે પહેલાં ચેક કરવો પડે કે સ્ટાન્ડર્ડ ટેબલમાં અવેલેબલ છે કે નહીં, બરાબર. આ વેલ્યુ તો આપણે સ્ટાન્ડર્ડ ટેબલ આપણે જોઈએ કોર્સ માટે. કોર્સ સિરીઝ માટે આપણે જો
આપણે અહીંયા જો બે સિરીઝ હશે, એક કોર્સ સિરીઝ છે અને એક અહીંયા ફાઇન સિરીઝ તમને આપેલી છે. તો કોર્સ સિરીઝ માટે આપણે કોર ડાયામીટર ફાઇન્ડ કરવાનો છે બોલ્ટ માટેનો, બરાબર, કે બોલ્ટ માટેનો જે કોર ડાયામીટર છે એની વેલ્યુ આ 32.57 આપણને મળે છે કે નહીં. તો આપણે જોઈએ. કોર ડાયામીટર માટે વેલ્યુ ફાઇન્ડ કરીએ સ્ક્રૂ માટે. તો જો 25.706, 28.706, 31.90093 અને પછી ડાયરેક્ટલી 34.093 છે, એટલે 32.57ની લેન્થ આપણને અવેલેબલ નથી. અને જો આપણે પહેલેથી આપણો રૂલ છે કે જે કોઈ પણ ડાયામીટર આપણને લેન્થ મળતી હોય એ ડાયરેક્ટલી અવેલેબલ ન હોય, તેની પછીની જે હાયર વેલ્યુ હોય આપણે એની સ્ટાન્ડર્ડ વેલ્યુ તરીકે લઈ લેવાની. તો આ ટેબલ પ્રમાણે આપણને એની પછીની જે હાયર વેલ્યુ છે એ છે 34.093, બરાબર. તો અહીંયા આગળ આપણે કોર ડાયામીટર તરીકે ફોર્મ સ્ટાન્ડર્ડ ટેબલ ઓફ ડાયમેન્શન્સ ફોર કોર્સ સિરીઝ વી ફાઇન્ડ ધેટ ધ સ્ટાન્ડર્ડ કોર ડાયામીટર ઇઝ 34.093 mm. એટલે આપણે સ્ટાન્ડર્ડ કોર ડાયામીટર ડીસી તરીકે આપણે અહીંયા 34.093 mm લઈશું. ને 34.093 ને કોરસ્પોન્ડિંગ આપણે જો આપણે ટાયરોડનું ડાયામીટર ફાઇન્ડ કરવું હોય તો કઈ રીતે મળશે આપણને? હવે આપણે અહીંયા નોમિનલ જે ટાયરોડ ડાયામીટર એટલે આપણે કયો થયો? નોમિનલ ડાયામીટર થયો, બરાબર, નોમિનલ ડાયામીટર ઓફ થ્રેડ. તો આ ટેબલ પ્રમાણે 34.093 ને આપણે લાઇનમાં જોતા જઈએ તો આ થયું 36.402 જે આપણું ઇફેક્ટિવ પેચ ડાયામીટર છે, અને એની પછીનું છે મેજર નોમિનલ ડાયામીટર. તો આપણે જો એની લાઇનમાં આપણે જોઈએ તો આપણને મળશે 39, બરાબર, 39.000. તો એ આપણે અહીંયા આગળ નોમિનલ ડાયામીટર ઓફ બોલ્ટ લેશું, ટાયરોડ લેશું, નોમિનલ ડાયામીટર ઓફ ટાયરોડ, બરાબર. તો અહીંયા આપણો સ્ટાન્ડર્ડ કોર ડાયામીટર થયો 34.093 અને ડાયામીટર ઓફ ટાયરોડ થયો D = 39 mm. આ આપણને મળ્યું સ્ટાન્ડર્ડ ટેબલ ઓફ કોર્સ સિરીઝમાંથી ડાયમેન્શન્સ માટેનું, બરાબર. હંમેશા આ ટેબલ જો તમને આપેલું ન હોય, બરાબર, તો તમારે એ ટેબલ હંમેશા ધ્યાનમાં રાખવું પડશે, બરાબર. સેકન્ડ છે લેન્થ ઓફ કપલર નટ. લેન્થ ઓફ કપલર નટ આપણે ફાઇન્ડ કરીએ તો લેટ L = લેન્થ ઓફ કપલર નટ, બરાબર. તેની માટે એલ ફાઇન્ડ કરવા માટે કન્સિડરિંગ શિયરિંગ ઓફ થ્રેડ્સ એટ ધ રૂટ્સ ઇન ધ કપલર નટ. કપલર નટના થ્રેડ્સ છે એના રૂટ્સમાંથી જો શિયર થાય તો આપણને એક ક્વેશ્ચન કેવું યુઝ કરવું પડે કે PD = બાય ઇન્ટુ DC ઇન્ટુ L ઇન્ટુ ટાઉ, બરાબર. ડિઝાઇન લોડ આપણને ખ્યાલ છે 62500, પાઈ DC આપણને મળી ગયો 34.093, L આપણે ફાઇન્ડ કરવાનો છે અને ટાવ આપણને આપેલો છે 37.5. આની પરથી આપણને Lની વેલ્યુ મળશે 15.56 એમાં આપણને લેન્થની વેલ્યુ મળશે આ ઇક્વેશન ઉપરથી. હવે આપણે લેન્થની જે લેન્થ ઓફ કપલર નટની જે વેલ્યુ હતી, બરાબર, એમાં આપણે એમાં એમ્પિરિકલ રિલેશનમાં આપણને એક રેન્જ આપેલી હતી L = D to 1.25D, બરાબર. હવે આપણે જો કમ્પેર કરીએ તો D આપણને કેટલો મળ્યો? નોમિનલ ડાયામીટર ઓફ ટાયરોડ 39 mm, બરાબર. તો આ Lની વેલ્યુ છે એ D કરતાં તો ઘણી નાની છે, 15.56. એટલે આ તો પોસિબલ થાય જ નહીં, આ વેલ્યુ આપણે ના લઈ શકીએ. એટલે આપણે સિન્સ ધ લેન્થ ઓફ કપલર નટ ઇઝ D to 1.25D we will take L = D = 39 mm. મેં તમને પહેલાં જ કહેલું કે જ્યારે એમ્પિરિકલ રિલેશન, જ્યારે આપણે કોઈ પણ સ્ટ્રેસને ધ્યાનમાં લઈને આપણે ડિઝાઇન કરીએ, કોઈ પણ ડાયમેન્શન ફાઇન્ડ કરીએ, તો જો એની એમ્પિરિકલ રિલેશનની રેન્જ આપણને આપેલી હોય તો એ રેન્જમાં આપણે ચેક કરવું પડે કે જો એ આપણે જે વેલ્યુ ફાઇન્ડ કરી છે સ્ટ્રેસને ધ્યાનમાં લઈને એ રેન્જમાં આવે છે કે નહીં. અહીંયા આગળ આ Lની વેલ્યુ છે આપણે D થી 1.25Dની રેન્જમાં આપણે ચેક કરવું પડે કે એ આ રેન્જમાં આવે છે કે નહીં. હવે આ જે વેલ્યુ Lની આપણને મળી એ આ રેન્જ કરતાં ઘણી નાની છે, કેમ કે Dની વેલ્યુ આપણી છે 39 mm ને 1.25ની ઓબ્વિયસલી 39 કરતાં વધારે હોવાની, અને આપણને Lની વેલ્યુ મળી છે 15.56. એટલે આપણે લેન્થ આ જે લેન્થની વેલ્યુ છે આ રેન્જમાં આવતી જ નથી. એટલે આપણે એને ધ્યાનમાં લઈને આપણે એમ્પિરિકલ રિલેશનને ધ્યાનમાં લઈને આપણે જે એની મિનિમમ વેલ્યુ છે એ રેન્જની એ આપણે કન્સિડર કરશું. એટલે આપણે લઈશું L = D = 39 mm, બરાબર. વી શેલ નાવ ચેક ધ લેન્થ ઓફ કપલર નટ ફોર ક્રશિંગ ઓફ થ્રેડ્સ. હવે આપણને લેન્થ મળી ગઈ, હવે આપણે થ્રેડના ક્રશિંગ માટે આપણે એને લેન્થને ચેક કરશું, બરાબર. તો એની માટેનું ઇક્વેશન છે PD = π/4 × D² - DC² ×
એન ઇન્ટુ એલ ઇન્ટુ સિગ્મા સી. બરાબર. આ આખા ઇક્વેશનમાં આપણી પાસે ડિઝાઇન લોડ છે, ડી છે, ડીસી છે, એલ છે અને સિગ્મા સી છે. સિગ્મા સી આપણે ફાઇન કરવાનું છે, પણ આપણી પાસે એન નથી. એન એક આપણે ફાઇન કરવાનું રહેશે. બરાબર. તેની માટે એનની આપણે ઇક્વેશન છે કે યુનિટ લેન્થ અપોન નંબર ઓફ થ્રેડ્સ. બરાબર. યુનિટ લેન્થ અપોન પિચ. બરાબર. યુનિટ લેન્થ અપોન પિચ એનું ઇક્વેશન છે એનનું. એન ઇઝ ઇક્વલ ટુ યુનિટ લેન્થ અપોન પિચ. હવે આપણી પાસે પિચ નથી, આપણે પિચ છે એ સ્ટાન્ડર્ડ ડાયમેન્શનમાંથી આપણે ફાઇન કરવું પડશે. બરાબર. તો આપણે 34.093 આપણો કોર ડાયામીટર હતો, 39 mm આપણું નોમિનલ ડાયામીટર હતું. તો એની સામે આપણે સેકન્ડ કોલમમાં જોઈએ તો આપણને પિચ મળશે 4. બરાબર. એટલે આપણી પિચ છે આ એક્ઝામ્પલમાં આપણી પિચ રહેશે 4. તો એન ફાઇન્ડ કરવા માટે આપણે therefore the number of threads per mm length is equal to n is equal to 1/4 is equal to 0.25. આ થી આપણી એનની વેલ્યુ 0.25. તો હવે આપણે લેન્થ ઓફ કપલરને ચેક કરીએ સ્ટ્રેસ ક્રશિંગમાં. તો પીડી આ ડિઝાઇન લોડ છે 62500, ડી આપણને મળી ગયું 39, ડીસી આપણને મળી ગયું 34.093, એને આપણે ફાઇન કરી લીધું 0.25. એલ આપણને આની પહેલાં જ મળ્યું 39 mm. સિગ્મા સી આપણે ફાઇન કરવાનું છે. તો સિગ્મા સી આની ઉપરથી આપણને મળશે 22.75 ન્યૂટન પર mm સ્ક્વેર. હવે સિગ્મા સીની અવેલેબલ વેલ્યુ છે 90 ન્યૂટન પર mm સ્ક્વેર છે. બરાબર. તો આ સિગ્મા સીની વેલ્યુ એની કરતાં ઘણી નાની થઈ. તો સિન્સ ધ ઇન્ડ્યુસ્ડ ક્રશિંગ સ્ટ્રેસ is in threads of coupler nut is less than the permissible stress, therefore the design is safe. Permissible stress કરતાં આ ઇન્ડ્યુસ સ્ટ્રેસની વેલ્યુ ઘણી ઓછી છે, એટલે ડિઝાઇન આપણી સેફ છે ક્રશિંગમાં. નેક્સ્ટ આપણે જોઈએ આઉટસાઇડ ડાયામીટર ઓફ કપલર નટ. આઉટસાઇડ ડાયામીટર આપણે ફાઇન્ડ કરશું. તો લેટ કેપિટલ ડી ઇઝ ઇક્વલ ટુ આઉટસાઇડ ડાયામીટર ઓફ કપલર નટ કન્સિડરિંગ ટીયરિંગ ઓફ કપલર નટ ટેકિંગ એક્શન લોડ પી. અહીંયા આગળ આપણે કપલર નટમાં હંમેશા આપણે ડિઝાઇન લોડ એક્શન લોડને ધ્યાનમાં લઈશું અને બાકી બધામાં આપણે ડિઝાઇન લોડને ધ્યાનમાં લઈશું. તો પી ઇઝ ઇક્વલ ટુ π/4 ઇન્ટુ કેપિટલ ડી સ્ક્વેર માઇનસ ડી સ્ક્વેર ઇન્ટુ સિગ્મા ટી. પી છે આપણો 50 ઇન્ટુ 10⁻3, કેપિટલ ડી આપણે ફાઇન કરવાનો છે, સ્મોલ ડી આપણી પાસે છે 39 ને સિગ્મા ટી છે 75. તો આની પરથી ડીની કેપિટલ ડીની વેલ્યુ આપણને મળશે 48.7 mm, જેને રાઉન્ડ ઓફ કરીને આપણને ડીની ફાઇલ વેલ્યુ મળશે 50 mm. બરાબર. હવે ડી કેપિટલ ડી જે ડાયામીટર ઓફ કપલર નટ છે એની માટે પણ આપણી પાસે એક ઇમ્પેરિકલ રેન્જ છે. બરાબર. જેને આપણે ચેક કરવાની છે. તો કેપિટલ ડી માટેની જે ઇમ્પેરિકલ રેન્જ છે એ છે 1.25 ડી થી 1.5 ડી આઈ ગેસ. બરાબર. તો એની માટે આપણે ખાલી જે મિનિમમ આઉટસાઇડ ડાયામીટર છે એ આપણે ધ્યાનમાં લઈએ. તો એની વેલ્યુ છે 1.25 ડી, જેને આપણે મલ્ટીપ્લાય કરીએ 1.25 ઇન્ટુ 39 તો 48.75, જે એપ્રોક્સિમેટલી એટલી જ થાય 48.7. બરાબર. એટલે આ 50 mmની વેલ્યુ છે એ જે કેપિટલ ડીની એમ્પેરિકલ રેન્જ છે એમાં ફોલ થાય છે, એની અંદર જ આવે છે. એટલે આની માટે therefore the above value of capital D is satisfactory. કેપિટલ ડીની જે આ વેલ્યુ છે 50ની એ એના ઇમ્પેરિકલની મિનિમમ ઇમ્પેરિકલ વેલ્યુ ને મેક્સિમમ ઇમ્પેરિકલ વેલ્યુની વચ્ચે આવે છે. બરાબર. એ રેન્જમાં જ છે. એટલે આ કેપિટલ ડીની વેલ્યુ 50 mm છે એ સેટિસ્ફેક્ટરી છે. એટલે આપણે આની લઈને આગળ ચાલશું. નેક્સ્ટ છે આઉટસાઇડ ડાયામીટર ઓફ કપલર. અહીંયા આગળ લેટ કેપિટલ D2 ઇઝ ઇક્વલ ટુ આઉટસાઇડ ડાયામીટર ઓફ કપલર ને કેપિટલ D1 ઇઝ ઇક્વલ ટુ ઇનસાઇડ ડાયામીટર ઓફ કપલર. ઇનસાઇડ ડાયામીટર માટેની આપણી પાસે ઇક્વેશન છે ઇમ્પેરિકલ, જે છે D+6, નોર્મલ ડાયામીટર +6. ડીની વેલ્યુ આપણે 39 છે, એટલે D1 આપણું થયું 45 mm. હવે આપણે કન્સિડરિંગ ટીયરિંગ ઓફ કપલર એન્ડ ટેકિંગ એક્શન લોડ. અહીંયા આગળ પણ આપણે એક્શન લોડનો યુઝ કરશું, ડિઝાઇન લોડને ધ્યાનમાં નહીં લઈએ. એક્શન લોડ જ ધ્યાનમાં લઈશું અહીંયા આપણે. બરાબર. તેની માટેનું ઇક્વેશન થશે P ઇઝ ઇક્વલ ટુ π/4 ઇન્ટુ D2 સ્ક્વેર માઇનસ D1 સ્ક્વેર ઇન્ટુ સિગ્મા ટી. બરાબર. હવે આપણી પાસે D1ની વેલ્યુ છે આપણે ફાઇન કરી લીધી 45. P આપણી પાસે છે 50 ઇન્ટુ 10⁻3, સિગ્મા ટી આપણને 75 આપેલો છે, એટલે આપણે D2ની વેલ્યુ આપણને મળશે 53.6. હવે આપણે મિનિમમ આઉટસાઇડ ડાયામીટર જો ઇમ્પેરિકલ રિલેશન ઉપરથી ફાઇન્ડ કરીએ D2નું. બરાબર. તો D2નું મિનિમમ ઇમ્પેરિકલ વેલ્યુ છે 1.5 ઇન્ટુ ડી. જો એને આપણે ધ્યાનમાં લઈએ તો 1.5 ઇન્ટુ ડી 1.5 ઇન્ટુ 3 એટલે આપણને 58.5 mm મળે, જે આ વેલ્યુ કરતાં ઘણી વધારે છે. એટલે એની ઉપરથી આપણને ખબર પડે કે આ D2ની વેલ્યુ 53.6 છે એ ઇમ્પેરિકલ રેન્જમાં આવતી નથી, એનાથી નાની વેલ્યુ છે. એની માટે આપણે અત્યારે કેપિટલ D2ની વેલ્યુ આપણે જે મિનિમમ ઇમ્પેરિકલ વેલ્યુ છે 1.5 ડી એટલી લઈશું.
તો 1.5D ઇઝ ઇક્વલ ટુ 1.5 ઇન્ટુ 39 ઇક્વલ ટુ 58.5 એપ્રોક્સિમેટલી 60 mm. એટલે આપણે હવે આગળ આની જે ડિઝાઇન વેલ્યુ છે એ થશે D2 ઇઝ ઇક્વલ ટુ 60 mm, કેમ કે ઇમ્પેરિકલ રેન્જમાં આવતી નથી એટલે. બરાબર. હવે જે બાકીના જે ડાયમેન્શન છે એ તો ઇમ્પેરિકલ રિલેશન ઉપરથી આપણને આપેલા જ છે લેન્થ ઓફ કપલર બિટવીન નટ્સ. બંને નટ્સ વચ્ચેનું જે લેન્થ ઓફ કપલર છે એની લેન્થ કેટલી છે, તો L કેપિટલ L ઇઝ ઇક્વલ ટુ 6D, 6 ઇન્ટુ 39 ઇક્વલ ટુ 234 mm. બરાબર. થિકનેસ ઓફ કપલર ફાઇન્ડ કરો તો T1 ઇઝ ઇક્વલ ટુ 0.75D, 0.75 ઇન્ટુ 39 જે થશે 29.25, રાઉન્ડ ઓફ કરીને T1 ઇઝ ઇક્વલ ટુ 30 mm. ને થિકનેસ ઓફ કપલર નટ T ઇઝ ઇક્વલ ટુ 0.5D, 0.5 ઇન્ટુ 39 ઇઝ ઇક્વલ ટુ 19.5, જેની એપ્રોક્સિમેટ વેલ્યુ થશે Tની 20 mm. બરાબર. તો અહીંયા આગળ આપણી કપલર નટ અથવા તો ટર્નબકલની ડિઝાઇન પૂરી થઈ. તો આ રીતે આપણી બેઝિક ડિઝાઇન અહીંયા આગળ પૂરી થાય છે કપલર નટની. બરાબર. જો કોઈ પણ આજે આપણે ડિઝાઇન ટર્નબકલની આખી કહેવાય ડિઝાઇન પ્રોસિજર જોઈ, શું કહેવાય એનો એપ્લિકેશન્સ ક્યાં છે એ આપણે જોયા. ન્યુમેરિકલ આપણને મેં તમને સમજાવી દીધો. હજી કોઈ પણ જાતનો કોઈ ડાઉટ્સ હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં અથવા તો કહેવાય ને નીચે જે મારા સ્ટુડન્ટ છે એ ગૂગલ ક્લાસરૂમ સ્ટ્રીમમાં મને પૂછી શકે છે. બરાબર. પણ પ્લીઝ મારા સ્ટુડન્ટ્સને હું વિનંતી કરું છું કે જો કોઈ પણ જાતના ડાઉટ્સ હોય તો મને પૂછી લેવું. બરાબર. કોઈ પણ જાતનો મનમાં કાંઈ સંકોચ રાખવો નહીં, ગમે ત્યારે પૂછી લેવું. બરાબર. તમારી માટે જ મેં આ ન્યુમેરિકલ તમને સમજાવેલો છે. બરાબર. તો એન્ડમાં હું દર વખતે જેમ હું આમાં એ જ કહેવા રહીશ કે ઘરમાં રહ્યો, સુરક્ષિત રહ્યો, સ્વસ્થ રહ્યો, તમારી ફેમિલીને સુરક્ષિત રાખો. પણ સ્ટુડન્ટ છે એ વાંચવાનું મૂકતા નહીં, ભણવાનું બંધ કરતા નહીં, ભણતા રહેજો, વાંચતા રહેજો. ગમે ત્યારે એક્ઝામ આવી જશે તો પછી તમને છેલ્લે પછી દોડવાનો વારો આવશે. એટલે એ વસ્તુ ના કરતા રેગ્યુલરલી વાંચતા રહેજો, તમને જ સારું પડશે. બાકી તમે ઘરમાં રહો, સુરક્ષિત રહો, સ્વસ્થ રહ્યો, પોતાની ફેમિલીને સુરક્ષિત રાખો. And finally, I would like to say, please like, share and subscribe to my channel. If you have any doubts, please write down in the comment section below. For my students, if you have any doubts, please write down in the Google Stream or in the comment section, or you can text me personally as well. તો અહીંયા આગળ આપણે આપણો સેશન પૂરો કરીએ છીએ. થેન્ક યુ. ગુડ નાઇટ. બાય.